विद्यार्थी मित्रों, आगळ आपणे ધોરણનો વિષય ગણિત એમાં પ્રકરણ ચાર એની થોડીક થિયરી જોઈતી અને એ થિયરી આધારિત સ્વાધ્યાય 4.1 ગણ્યું હતું. હવે એમાં વિચલ સુરેખ સમીકરણ યુગમાં કઈ રીતે રચવું, અમને કોઈ વિધાન આપ્યું હોય તો વિધાન ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણ કેવી રીતે રચવું, કે ભાઈ એક્સ ને વાય એવા બે ચલ ધારી અને એનું સમીકરણ કેવી રીતે બનાવવું એની વાત કરી ગયા. પછી કોઈ દ્વિચલ સુરેખ સમીકરણ આપ્યું હોય તેનું પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે ફેરવવું, એ બે દાખલાની અંદર આપણે આવવું જોઈએ હતું. તેના દાખલા પણ ઘણા બધા જોયા હતા કે ભાઈ દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું હોય તો એબીસીની કિંમત સીધી મેળવી લેતા હતા, ન આપેલું હોય તો પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી અને પછી એબીસીની કિંમત મેળવતા હતા. આવું આપણે આગલા વિડીયોની અંદર જોઈ ગયા હતા. હવે તમે તૈયારીઓ કરી લીધી હશે તો નવી થિયરી આપણે થોડીક જોઈ. હવે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ કેવી રીતે મેળવે અથવા ઉકેલ એટલે શું, આવો પ્રશ્ન કરી. તો ભાઈ દ્વિચલ સુરેખ સમીકરણ યુગમાં હોય એ એક્સ પ્લસ બી વાય પ્લસ સી ઇક્વલ ટુ ઝીરો, આનો આપણે ઉકેલ એટલે શું, તો કે એમાં આપણે એવું વિચારશું કે એક્સ અને વાય એની કોઈ પણ કિંમતો આગળ આ સમીકરણનું સમાધાન થાય તો તે એક્સ ને વાયની કિંમતને આપેલા દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ કહેવામાં આવે છે. હવે આવી રીતે મૂકી શકાય, જો એક્સ વાય આ ઉકેલ એક્સ વાય બિંદુ, અને આમ પણ થઈ શકે દાખલા તરીકે એક્સની કોઈ કિંમત આવે વાયની કિંમત આવે એ બે ગોતી દો તો એક્સ બરાબર આટલા અને વાય બરાબર આટલા એ દ્વિચલ આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગમાંનો ઉકેલ છે એમ કહેવાય. એટલે બિંદુના રૂપમાં તમારે દર્શાવવું હોય તો આ ક્રમયુક્ત જોડ થઈ ગઈ છે. જો પહેલો ઘટક એક્સ છે ને બીજો ઘટક વાય છે, આપણે ત્રીજા પ્રકરણમાં શીખવાનું છે આની પહેલાંનું, એમાં આપણે ફરીથી તાજુ કરશું. એટલે પહેલો ઘટક એક્સ કહીશું, બીજા ઘટકને વાય કહીશું. એટલે એક્સ વાય જેવી જે જોડ મળે છે એને ક્રમયુક્ત જોડ કહેવાય. એનો ક્રમ આડાવડો ન કરી શકો. દાખલા તરીકે બે ને ત્રણ છે અને ત્રણ ને બે છે, આ બે હરખા નથી. બે ને ત્રણ, આમાં એક્સ બરાબર બે છે તો આમાં એક્સ બરાબર ત્રણ છે, આમાં વાય બરાબર ત્રણ છે તો આમાં બે વાય બરાબર બે છે. એટલે આ ક્રમયુક્ત જોડ છે, આ બે સરખા છે અને એના બિંદુ બદલી જાય. એટલે આવી ક્રમયુક્ત જે જોડ મળે છે એને આપેલા દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ કહેવામાં આવે છે. તો એના માટે થોડુંક વ્યાખ્યાન રૂપમાં જોઈ જાય. દ્વિચલ સુરેખ સમીકરણનો દ્વિચલ સુરેખ સમીકરણ નો ઉકેલ આપણે જોશું કે તે મેળવવું હોય. આપેલા સમીકરણની અંદર એક્સ ને વાયની જે કિંમતો મૂકવાથી સમીકરણનું સમાધાન થાય આવું આપણે લખશું. આપેલા દ્વિચલ સુરેખ સમીકરણમાં એક્સ અને વાયની જે કિંમતો મુકતા સમીકરણનું સમાધાન કરે, એટલે જમણી બાજુ ઝીરો આવી જતી હોય, એક્સ ને વાયની કિંમત મૂકવાથી સાદરૂપ આપીને જો જવાબ ઝીરો આવી જતો હોય તો એ સમીકરણનું સમાધાન થયું કહેવાય. કિંમતો મૂકતા સમીકરણનું સમાધાન થાય તો એક્સ અને વાયની તે કિંમતોને આપેલ સમીકરણનું આપેલ સમીકરણનો ઉકેલ કહે છે. ઉદાહરણ લઈ લઈએ આપણે, દાખલા તરીકે એક્સ વત્તા વાય બરાબર 5
एक्स वत्ता वाई बराबर पाँच है तो अँ जमणी बाजू पाँच है। अपने एक्स ने वाई की किमत मूकी तो जमणी बाजू पाँच मड़ी जावी जो तो आप रीते जी लई कि भाई अं एक्स बराबर बे अने वाई बराबर तन मुकता समीकरण समाधान थाय छे। એટલે કે ડાબી બાજુ બરાબર બે વત્તા ત્રણ બરાબર પાંચ બરાબર જમણી બાજુ થાય છે, તેથી એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ એ આપેલ સમીકરણનો ઉકેલ છે। જાણે તમારે ક્રમયુક્ત જોડમાં લખવું હોય તો એક્સની કિંમત આગળ લખવાની, વાયની કિંમત પાછળ લખવાની, બે ત્રણ આ ક્રમયુક્ત જોડ એનો ઉકેલ કહેવાય। એક્સને વાયની કિંમત છૂટું દર્શાવવાનું અથવા ક્રમયુક્ત જોડના રૂપમાં દર્શાવવો તો આ એક્સની કિંમત છે અને આ વાયની કિંમત છે। ત્યાર પછી વિચલ સુરેખ સમીકરણ જે આપ્યું છે એમાંથી વાય સ્વરૂપમાં કેવી રીતે ફેરવવું એ ખાસ જો સમજી લઈએ, કારણ કે જેટલા જેટલા ગ્રાફ દોરવાના થશે એ દરેકની અંદર આપણે વાય સ્વરૂપમાં દર્શાવવાનું થશે, તો વાય સ્વરૂપમાં કેવી રીતે દ્વિચલ સુરેખ સમીકરણ દર્શાવવું એની રીતે આપણે થોડીક તાજી કરી, બાકી તો સાઈડ બદલવાના નિયમો છે। સાઈડ બદલવાના નિયમો જે તમે પાકા કરી લ્યો તો વાંધો ન આવે, કારણ કે એના વસ્તુ આવ્યા રાખતી હોય છતાંય તમે એને જ ભૂલ કરી રાખતા હોય તો પછી એ તૈયાર થાય નહીં। એક મુદ્દો તો ત્યાર પછી બીજો મુદ્દો લઈ લઈ દ્વિચલ સુરેખ સમીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ બે એક્સ એ એક્સ વત્તા બી વાય વત્તા સી ઇક્વલ ટુ જીરો આ પ્રમાણિત સ્વરૂપ છે તે જ ને તેના વાય સ્વરૂપમાં ફેરવી ને તેના વાય સ્વરૂપમાં ફેરવતા, આ વાય સ્વરૂપમાં ફેરવતા આપણે ઉકેલ મેળવવા સહેલો પડે છે એટલે આપણે વાય સ્વરૂપમાં રાખશું, બાકી તો એક સ્વરૂપમાં ફેરવી શકાય, પણ વાય સ્વરૂપમાં કેવી રીતે ફેરવવું એ જરાક જોઈ લેજો। આ બે એક્સવાળા છે એને ઓળીકો લઈ જઈશું, સીને પણ ઓળીકો લઈ જઈશું, એટલે અહીં હું લખું છું એ એક્સ વત્તા બી વાય વત્તા સી ઇક્વલ ટુ ઝીરો આ બેને લઈ જાઉં છું વાય સ્વરૂપમાં। અહીંયા ત્રણ પદ છે, એક્સવાળું છે વાયવાળું છે અચળ પદ છે, વાય સ્વરૂપમાં ફેરવવું એનો અર્થ એવો થાય કે ડાબી બાજુએ વાય હોવો જોઈએ અને એની ધન ઘાતાંક હોવી જોઈએ, સહગુણક ધન એક હોવો જોઈએ, છેદમાં ધન એક હોવો જોઈએ, એટલે આ થઈ ગયું તમારું વાય સ્વરૂપ। એ જ રીતે એક સ્વરૂપમાં ફેરવવું હોય તો ડાબી બાજુ એક્સ હોવો જોઈએ, એની ધન ઘાતાંક એક હોવી જોઈએ, સહગુણક વર્તા એક હોવો જોઈએ, છેદમાં વર્તા એક હોવો જોઈએ, તો આ તમારું એક સ્વરૂપ થઈ ગયું કહેવાય। તો આને હું વાય સ્વરૂપમાં ફેરવીશ, બી વાય બરાબર માઇનસ એ એક્સ માઇનસ સી, જો વર્તા હતા તો ઓછા થઈ ગયા, વર્તા હતા તો ઓછા થઈ ગયા, તેથી y બરાબર માઇનસ એ એક્સ ઓછા સી છેદમાં બી, આ થઈ ગયું વાય સ્વરૂપ। એમાં માઇનસ નિશાની જો આપણે કોમન કાઢવી હોય તો કોમન કાઢી રાખવાની, પણ અહીંયા તો સમીકરણ તમને કોઈ પણ આપ્યું હોય છે એનું ઉદાહરણ જ લઈ લે, આ થઈ ગયું વાય સ્વરૂપ, આ વાય સ્વરૂપ છે। હવે આપણે ગ્રાફ દોરવાના જે કાંઈ થાય ને એમાં એક્સની કિંમત તમારે જુદી જુદી મૂકવાની, એ બી સી તો તમને અંકો આપ્યા હોય અને એ તો તમારે અહીંયા મુકાઈ ગયા હોય, માત્ર એક્સની કિંમત મૂકવાની હોય એને એનું વાય મેળવતો જવાનો, ત્રણ કિંમતો કે તો એક્સની ત્રણ કિંમત લેવાય, ઝીરો એક ઓછા એક એવી નાની કિંમતો લ્યો તરત જ વાયની કિંમત મળતી જાય, એટલે ક્રમયુક્ત જોડ તમને મળતી જાય। દાખલા તરીકે બે એક્સ વત્તા ત્રણ વાય અને વર્તા લઈ લો વર્તા પાંચ
बराबर जीरो है। आने मारे वाई स्वरूप में दर्शावू है ने वाई स्वरूप में दर्शाओ। मोटा भागे आपणे वाई स्वरूप में दर्शावानुं थई छे एटले वाई स्वरूप में ध्यान राखवानुं। तो वाई वाळुं पद राखवानुं एमनुं आ वाई वाळुं अहीं आ बे एक्स माइनस बे एक्स पाँच छे ई माइनस पाँच तेथी वाई बराबर माइनस बे एक्स माइनस पाँच छेदमां त्रण आ थई गयुं वाई स्वरूप। लो एक्सनी किंमत जुदी जुदी मूकता जाओ एटले वाईनी किंमत मळती जाय एटले तमने एक्स वाई जेवी क्रमयुक्त जोड मळती जाय। एना पछी एक मुद्दो लीए द्विचल सुरेख समीकरण ने अनंत उकेल होय छे। हवे तमे एक्सनी जेटली किंमत मूको ने एने वाई मळे एटले केटली किंमतो छे बधी किंमतो अनंत किंमतो छे एक्सनी। तो ए जे किंमत ऋण मूको धन मूको અપૂર્ણાંક મૂકો એક્સની કિંમત તમને મળતી જશે એટલે એને અનુરૂપ વાયની કિંમત મળશે। આવા તો ઘણા બધા બિંદુઓ મેળવી શકાય એટલે અનંત ઉકેલો છે એ મુદ્દો આપણે લખી લઈ દ્વિચલ સુરેખ સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલો હોય છે। द्विचल सुरेख समीकरण ने अनंत उकेलो उकेल छे। आमां जेटला तमारे मेळवो एटला मळे। आपणे तन के पांच सुधी मेळवशुं एटला प्रश्नमां कीए एटला तन कीए तो तन ने बे कीए तो बे पांच कीए तो पांच અનંત છે એટલે કંઈ મેળવા જ રાખવાના ન હોય એટલે જેટલા કીએ એટલા પછી આપશું પ્રશ્નમાં। થિયરીમાં યાદ રાખજો કે એક ગુણની અંદર આવું પૂછે કે દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ હોય છે કેટલા ઉકેલ હોય છે એવું કીએ તો અનંત ઉકેલ હોય છે। આવો પ્રશ્ન થાય વાય સ્વરૂપમાં દર્શાવવો એક સ્વરૂપમાં દર્શાવવો આ બધા ટૂંકા ટૂંકા પ્રશ્નોના ઉપરથી થઈ જાય। એક્સનો સહગુણ ખાલી જગ્યા છે વાયનો સહગુણ ખાલી જગ્યા છે અચળ પદ ખાલી જગ્યા છે આવા ટૂંકા જે હેતુલક્ષી પ્રશ્નો છે એ પણ આના ઉપરથી બનતા હોય છે। હવે ત્યાર પછી આટલી થિયરી ઉપરથી આપણે સ્વાધ્યાય લઈ 2.4.2 સ્વાધ્યાય 4.2 એની થિયરીની ચર્ચા કરી ગયા હોય એના પ્રશ્નો કેવા છે દાખલા કેવા છે એ આપણે જોઈ। દાખલા નંબર 1 એની સૂચના જોઈ લઈ। નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે અને શા માટે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે સાચા ખોટા પ્રશ્નો થયા। નીચેનો પૈકી કયો વિકલ્પ સાચો છે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે અને શા માટે બીજો પ્રશ્ન કયો સાચો છે એ જવાબ આપવાનો અને શા માટે એ પણ જવાબ આપવાનો છે। એ તો થિયરી ઉપરના જ પ્રશ્નો છે એટલે વાય બરાબર 3x/5 વાય બરાબર 3x/5 વાય સ્વરૂપમાં જ આપ્યું છે વાય બરાબર 3x/5 ને પહેલું અનન્ય ઉકેલ હોય બીજું પેલો પ્રશ્ન છે અનન્ય ઉકેલ માત્ર બે ઉકેલ હોય ત્રીજું અનંત ઉકેલ હોય
હવે કયો સાચો છે એ કહેવાનું છે અને શા માટે છે એ કહેવાનું છે. તો સૌ પ્રથમ આપણે જોઈ કે ભાઈ ત્રીજો વિકલ્પ એક જ સાચો છે, કારણ કે આપણે થિયરીમાં લખાવ્યું છે એક્ટિવિટીમાં કે ડિટેલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ હોય છે, એટલે પહેલું બીજું તો ખોટું જ છે, માત્ર ત્રીજું એક જ સાચું છે. એટલે થિયરી ઉપરથી જ આપણે જવાબ દઈ દેવાનો છે. દાખલા તરીકે આમાં તમે એક્સ બરાબર એક મૂકો તો વાયની કિંમત મળે, એક્સ બરાબર ઝીરો મૂકો તો વાયની કિંમત મળે, એક્સ બરાબર માઇનસ પાંચ મૂકો તો પણ વાયની કિંમત મળે. એટલે આવી રીતે જુદી જુદી અસંખ્ય કિંમતો તમને મળતી છે, માટે એને આ ત્રીજો વિકલ્પ છે સાચો છે જવાબ. દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલો હોય છે, અને વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ એ દ્વિચલ સુરેખ સમીકરણ છે. તેથી તેને અનંત ઉકેલ છે. તેથી વિકલ્પ ત્રણ સાચો છે. કારણ એ આવી ગયું અને શું કામ સાચો છે એ પણ આવી ગયું. દાખલા નંબર બે, નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ ગોતો. એટલે આ બબે ગુણના પ્રશ્નો હવે. દાખલા નંબર બે, નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ લખો. દાખલા નંબર બે, નીચેના પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ લખો. સમીકરણ તમને આવી પાસે જુદા જુદા, એટલે આપણે એક દાખલાથી શરૂઆત કરીએ એટલે રીત આપણી પકડાઈ જાય, પછી એ રીત ઉપરાયેલું જવાનું. પહેલું કામ આપણે વાય સ્વરૂપમાં ફેરવી નાખવાનું અને એક્સની જુદી જુદી કિંમત મૂકી જવાની, એટલે તમને વાયની કિંમત મળતી જશે. પ્રશ્ન નંબર એક, પહેલો પ્રશ્ન છે બે એક્સ વત્તા વાય બરાબર સાત. બે એક્સ વત્તા વાય, બે એક્સ વત્તા વાય બરાબર સાત. બે એક્સ વત્તા વાય બરાબર સાત મેળવવાના છે ચાર. ચાર ઉકેલ, અને ચાર ઉકેલ બી આપણે જવાનું છે, ચાર ઉકેલ મેળવવાનું છે. જવાબ, પહેલું કામ કરવાનું વાય સ્વરૂપમાં ફેરવવાનું. એટલે આપેલ સમીકરણને વાય સ્વરૂપમાં લખતા, તેથી વાય બરાબર સાત માઇનસ બે એક્સ થાય. કોલી કોડ ગયા એટલે માઇનસ છે, સાત હતા એ જમણી બાજુ છે એમને, અહીંયા બે પદાલિકો હતા તો વાય વાળું જોઈ છે એટલે એમને રાખ્યું. એનો સહગુણક એક છે, ઘાતાંક એક છે, છેદમાં એક છે, ત્રણે ત્રણ પ્લસ છે, આથી વાય સ્વરૂપ થઈ ગયું. હવે એક્સની જુદી જુદી આપણે કેટલા ચાર કીધા છે ને, તો ચાર છે તો એક્સની ચાર કિંમતો લઈશું. હવે એક્સ બરાબર માઇનસ બે લેતા વાય બરાબર સાત માઇનસ બે, આ માઇનસ બે બરાબર, આ નિયમ આવે છે ધ્યાન રાખજો, ઓછે ઓછે વત્તા બે દુ ચાર એટલે વત્તા ચાર, બે દુને ચાર ગુણાકારનો નિયમ નિશાનીનો આવ્યો છે. બે દુને ચાર ઓછે ઓછે વત્તા સમાન નિશાનીએ સરવાળો, હાથને ત્રણ દસ ને એક અગિયાર. તો જ્યારે તમે એક્સ બરાબર માઇનસ બે મૂકશો ત્યારે વાયની કિંમત તમને અગિયાર મળશે. તેથી આપણે જોડી જ લખી નાખી ઉકેલની, એક્સની કિંમત માઇનસ બે ત્યારે વાયની કિંમત અગિયાર, અથવા એક્સ બરાબર બે અને વાય બરાબર
11 પેલો હવે બીજો લઈ x ની કિંમત બદલાવી નાખી આ પેલું પછી બીજું 4 સુધી આપણે જવાનું છે તો x બરાબર માઇનસ 1 લેતા તેથી y બરાબર 7 માઇનસ 2 આમાં જ હું કિંમત મૂકું છું 7 માઇનસ 2 x ની કિંમત y બરાબર 7 માઇનસ 2 x તો y બરાબર 7 માઇનસ 2 કૌંસને x ની કિંમત આપણે જે લેવાની છે એ મૂકી દઈએ આ ઓછે ઓછે વર્તા 2 એકા 2 એટલે 7 ને 2 9 થયા 7 ને 2 9 તો તેથી x ની કિંમત માઇનસ 1 x ની આગળ લખવાની અલ્પ વિરામ કરવાનો y ની કિંમત 9 એટલે x બરાબર માઇનસ 1 અને y બરાબર 9 આ પાછો બીજો ઘટક મળ્યો આપણે ઉકેલનો પહેલો ઘટક બીજો ઘટક હવે ત્રીજો ઘટક લઈ લઈ x બરાબર 0 લેતા તેથી y બરાબર 7 માઇનસ 2 કૌંસમાં 0 અથવા 7 માઇનસ 0 2 ગુણ્યા 0 એટલે 0 લાખો ભાગ 0 થઈ ગયું તો બરાબર 7 તેથી જવાબ શું મળશે તો x ની કિંમત 0 લીધી ત્યારે y ની કિંમત 7 આ ત્રીજો ઘટક મળ્યો હવે ચોથો ઘટક લઈ લઈ x ની કિંમત 1 લેતા y બરાબર 7 માઇનસ 2 કૌંસમાં 1 x ની કિંમત 1 મૂકી દીધી છે તો 7 માઇનસ 2 એકા 2 7 માંથી 2 જાય એટલે 5 વધશે તેથી 1 5 આ ચોથો ઘટક લ્યો અત્યારે મેં મારી રીતે x ની કિંમત લીધી છે તમે તમારી રીતે પણ x ની કિંમત લઈ અને y ની કિંમત મેળવી શકો આ રીતે x ને y ની જે કિંમત મેળવો છો એને આપેલા દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ કહેવામાં આવે છે એના પછી આવે છે ચાર ઘટકો મેળવવાના હતા હવે સમીકરણ બદલાવી નાખી એ સમીકરણ બદલાવતા પહેલાં આ બીજું દરેક વખતે તમારે ચાર ચાર કિંમતો મેળવવાની થઈ છે અને દરેક વખતે વાય સ્વરૂપમાં ફેરવવાના વાય સ્વરૂપમાં ફેરવી અને તરત જ દાખલા નંબર 2 પાઈ એક્સ વત્તા વાય બરાબર 9 પાઈ એક્સ વત્તા વાય પાઈ એક્સ વત્તા વાય બરાબર 9 આ સમીકરણ આપ્યું છે પાઈ એક્સ વત્તા વાય બરાબર 9 હવે પાઈની કિંમત આપણે મૂકશું નહીં પાઈ એમને રાખશું હવે આના ચાર ઘટક આપણે મેળવવાના છે તો પહેલાં સૌ પ્રથમ વાય સ્વરૂપમાં દર્શાવી દઈ વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ આ થઈ ગયું વાય સ્વરૂપ પાઈ એક્સને વળી કોલાઈ દીધા એટલે માઇનસ થયા વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ હવે એક્સની જુદી જુદી ચાર કિંમતો લઈ અને વાયની કિંમત મેળવતા જાય આ પહેલો ઉકેલ એક્સ બરાબર માઇનસ 1 લેતા કોઈ પણ તમે લઈ શકશો એક્સની કિંમત તેથી વાય બરાબર 9 માઇનસ પાઈ ગુણ્યા 1 એક્સની કિંમત માઇનસ 1 આ 9 ઓછે ઓછે વર્તા આ પાઈ આપેલો જવાબ માઇનસ 1 હોય ત્યારે વાયની કિંમત મળી 9 વર્તા પાઈ બીજો એક્સ બરાબર 0 લેતા વાય બરાબર 9 માઇનસ પાઈ કૌંસમાં 0 આંખ ઉપર 0 થઈ ગયું એટલે 9 આવશે તેથી એક્સની કિંમત 0 લઈશો ત્યારે વાયની કિંમત મળશે 9 આ 2 હવે ત્રીજી કિંમત લઈ લઈ 1 એક્સ બરાબર 1 લેતા વાય બરાબર 9 માઇનસ પાઈની કિંમત એક્સની કિંમત 1 9 માઇનસ પાઈ 1 અપાય તેથી 1 9 માઇનસ પાઈ આમાં ધ્યાન રાખજો પહેલો ઘટક 1 છે અને બીજો ઘટક અહીંથી અહીં સુધી છે 9 માઇનસ પાઈ ચોથું
एक्स बराबर बे लेता तेथी वाई बराबर नौ माइनस पाई कौंस में एक्स की किमत बे तो नौ माइनस बे पाई जवाब तेथी एक्स की किमत बे लैसो तरह वाई की किमत मैसे माइनस नौ माइनस बे पाई पेलो घटक बे बीजो घटक नौ माइनस टू पाई आ चार घटक आपने मिली गया। हवे विद्यार्थी मित्रों आवा दाखला छे तीजो एक बाकी रह्यो छे एक्स बराबर चार वाई एमां पण वाई स्वरूप में फेरवी एक्स की जुदी जुदी किंमत मूकजो अने चार घटक मेळवी लीजो। आवा कोईपण समीकरण आप्या होय तो तमारे वाई स्वरूप में फेरवी અને જુદી જુદી કિંમત મેળવી લેવાની એક્સની જુદી જુદી કિંમત મૂકવાથી વાયની કિંમત મળશે દરેક સમીકરણના ચાર ચાર ઉકેલો તમને મળતા રહેશે। આ વિડિયાની અંદર આપણે થિયરી જોઈ અને બે દાખલા જોયા આના પછીનો ત્રીજો દાખલો છે એ આપણે આના પછીના વિડિયોની અંદર જોશું। આટલી તૈયારીઓ કરજો થિયરી તૈયાર કરજો અને એના ઉપરના પ્રશ્નો તૈયાર કરજો ઘરે રહેજો ખુશ રહેજો અને આનંદમાં રહેજો।